તો સાંઈ બાપા કહે છે પોતાની વાતોમાં, દાદા ખાચરમાં આ 3 અંગ હતા. એક શૂરવીરતાનું અંગ હતું, બીજું એક વિશ્વાસનું અંગ હતું, અને ત્રીજું સમર્પણ ભાવનાનું અંગ હતું. એના કારણે ભગવાન રાજી. પ્રસાદી વેચાતી હોય ને સભામાં અને દાદા ખાચર હાજર ના હોય તો ભગવાન પોતાનો ખેસ ધરે, અહીંયા પેલા આ ખેસમાં મારા દાદાની પ્રસાદી નાખતો જા. આ 3 અંગના કારણે બંધુ દાદા ખાચર, દાદા ખાચર, દાદા ખાચર. આ સુધી આપણે બધા જ 200-250 વર્ષ થયા તો દાદો ખાચર કરીએ છીએ. એને પોતાનું જીવન શોભાવવું હોય, દાદો ખાચર કેમ બંધુઓ વચનાવતા મથાળે લખાણા? દાદા ખાચરનો દરબાર સત્સંગમાં તે ગ્રંથોમાં લખાણા. તો સાંઈ બાપા કહે છે પોતાની વાતોમાં, દાદા ખાચરમાં આ 3 અંગ હતા. એક શૂરવીરતાનું અંગ હતું, બીજું એક વિશ્વાસનું અંગ હતું, અને ત્રીજું સમર્પણ ભાવનાનું અંગ હતું. જેમ મહારાજ કહે છે વચનામૃતમાં, નિયમ, નિશ્ચય અને પક્ષ આ જેને ડડ હોય એ સત્સંગી પાકો કહેવાય. એમ બંધુઓ જેને જે મુમુક્ષુ ભક્તિ માર્ગે ચાલ્યો એને જો પોતાનું જીવન શોભાવવું હોય તો આ 3 અંગ જીવનમાં ડડ કરવા પડે. શૂરવીરતા, સમર્પણ ભાવ અને વિશ્વાસ. દાદા ખાચરમાં 3 અંગ હતા. શૂરવીરતા કેવી? ભગવાનના વચને ભાણ ખાચર ને દાદા ખાચરના થોડી જમીન બાબતનો તકરાર, બોર્ડર ઉપરની જમીન, પેલાનો દરબાર, આ દરબાર, એની બોર્ડર ઉપરની જમીન, થોડીક જમીનનો તકરાર. દાદા ખાચર વાવે તો ભાણ ખાચરના માણસો ઉખાડીને ફેંકી દે, પોતાનું વાવી જાય. પાછા ફરીથી દાદા ખાચર મહારાજ વવરાવે, પહેલા આવીને કહે. અને ભાણ ખાચર મોટો હતો. દાદા ખાચરની દ્રષ્ટિએ, આ લોકની દ્રષ્ટિએ ભાણ ખાચર બધી રીતે એનું મોટું હતું. એની સામે બાથ ભેળવી એ પણ કાઠી. મહારાજ કે દાદા થોડી જમીન ના જવી જોઈએ, આપણે એમ ના આપી દેવાય. દાદા ખાચર કે મૂકો, માતા નહીં મૂકવા, હાલો મહારાજના વચને. તો જે વાત જાણીએ છીએ કેટલું બધું એમાં ઢેંગાણા ખેલાણા, તો પણ દાદા ખાચર કાયર થયા નહીં. શૂરવીરતાનું સમર્પણ ભાવ. મહારાજ ગઢડાને ઘર કહીને કેમ રહ્યા? ઘણા બીજા મોટા દરબારો હતા. દાદા ખાચરની જે પૂંજી મિલકત એ કરતા જીવા ખાચરની ઘણી મિલકત હતી, અને મોટી ડેલી વાળા કહેવાતા. મોટી એટલે બધા મિલકત વાળા કહેવાતા. તો પણ વચનાવતમાં મથાળે દાદા ખાચરનો દરબાર લખાણો, જીવા ખાચરનો દરબાર લખાણો નથી. અને દાદા ખાચરનો પૈસા અને બહાર સાચવવા માટે મહારાજ જીવા ખાચરને લાભ આપતા એને સાચવવા માટે. પણ જો દાદા ખાચર ઉપર અભય ખાચરના પુત્ર દાદા ખાચરને એમની દીકરીઓ જીવુબા, લાડુબા વગેરે એ પરિવાર ઉપર જો ભગવાનનો અંતરનો રાજીપો
એવો જીવા ખાચર ઉપર સમર્પણ ભાવ ભગવાનના વચને. એક વખત શ્રીજી મહારાજ અને જીવો ખાચર જતા હતા નદીએ. રસ્તામાં કેટલાક તીર્થવાસીઓ ધર્મશાળામાં ઉતરેલા. ધર્મશાળા તો પડાડી જેવું હોય, વાસોટ આવે, વરસાદ આવે તો પલળી જાય. અને ચોમાસાનો દિવસ ને થોડી વહેલી પેલા તીર્થવાસી અગ્નિ પેટાવવા ઘણો પ્રયત્ન કરે, રસોઈ બનાવવા, પણ અગ્નિ પેટાય નહીં. મહારાજ ગયા સ્નાન કરવા, સ્નાન કરીને પાછા આવ્યા તો પેલા મથતા હતા. મહારાજનો દયાળુ સ્વભાવ. મહારાજ તીર્થવાસી કેટલા બધા હેરાન પરેશાન થાય છે, એમના માટે કાંઈક થોડી વ્યવસ્થા કરીએ. ભગવાનને આ સંકલ્પ થયો. જીવા ખાચર સાથે હતા. કહ્યું કે જીવા બાપુ, જો આપણે ગયા ત્યારના અગ્નિ પેટાવા મથી રહ્યા છે, આપણે સ્નાન કરીને આવ્યા તો પણ હજુ અગ્નિ પેટાવા મથી રહ્યા છે, હજુ અગ્નિ પેટાયો નથી. કે તો જો કોઈ તમારા દરબારમાં એકાદો ઓરડો આપો ને તો આ તીર્થવાસી માટે ધર્મશાળા કરીએ. કે ત્યાં જીવો ખાચર કે મહારાજ ચાલો ચાલો, કે આવા તો કેટલાય હોય. કે પછી આગળ કહેવાનું રેડની મહારાજને કહે. કેટલોક સમય પસાર થયો પછી મહારાજ અને દાદો ખાચર બધા જતા હતા સ્નાન કરવા, અને આ જ પ્રકારનું વાતાવરણ હતું. એવા જ કોઈક તીર્થવાસી રસોઈ માટે અગ્નિ પેટાવા મથી રહ્યા હતા. મહારાજે જોયું, મારા દાદાને કહ્યું, દાદા આ બધા તીર્થવાસીઓ અહીં પસાર થાય છે, આવે છે, બધા હેરાન થાય છે. એકાદો ઓરડો દરબારમાં કંઈ હોય તો આપો ને, તો આપણે ધર્મશાળા કરીએ. દાદા ખાચર કે મહારાજ બીજા ઓરડાને શું વાત કરો, મારો પોતાનો રહેવાનો ઓરડો આપી દો. અને તૈયાર થયા આપવા. મહારાજ જીવા ખાચર ભેગા હતા. મહારાજ કે જીવા ખાચર તમે શું કહ્યું હતું? દાદા ખાચર જુઓ કે આ સમર્પણ ભાવ ભગવાનના વચને. અરે ભગવાને દાદા ખાચર તમારો દરબાર ગરાસ કે તમે બેનો લખી આપો. કે વગર સંશયે લખી આપ્યો. મહારાજ કે તમે શું કરશો? તો મહારાજ કે દાદો કે મહારાજ હવે હું ભાવનગર જઈશ, કે નરેશને વાત કરીશ કે મને કામ આપો. તો નરેશની નોકરી કરીશ કે દરબારમાં. શું? ભાવનગરના નરેશના દરબારમાં કાંઈક કામ માગી અને એની નોકરી કરીશ. કે હે બંધુ, એથી આગળ પછી મહારાજ કે દાદા ખાચર ભાવનગર બાજુએ રાખો. કે જીવબા લાડુબાને ભગવાને બોલાયા. તમે રહ્યા નારી, તમારે દરબાર રાજ ચલાવવા માણસ તો જોશે ને. કે લો આ દાદા ખાચરને આટલો પગાર આપજો, કે તમારું કારભારું બધું એ સંભાળશે. કે બંધુઓ, જે દરબારના પોતે રાજા, બીજા આ દરબાર મૂકીને બીજામાં જે નોકરી કરી તો પાલવે. હજુ એ તો કાઠું તો છે પણ કદાચ પાલવે. પણ જેના પોતે માલિક, જેના પોતે દરબાર રાજા, એ પોતાનો દરબાર પોતાની બહેનોને કૃષ્ણાર્પણ કરાવી દે. અને એ જ દરબારનો વ્યવહાર પાછો એના જ નોકર તરીકે એમને કરવાનો. બહુ કાઠું કામ છે આ બધો સમર્પણ ભાવ. એબલ ખાચર ધામમાં ગયા, જે કસોટી ભગવાને કરી, તો એ જીવબા દાદા ખાચર કહ્યું, મહારાજ તાંબાના પત્ર પર શું કાળજું કાઢીને કાળજા પર કોતરી આપીએ.
આ એબલ ખાચરના દરબારના માલિક સ્વામિનારાયણ છે. નાના દાદા ખાચર નાના છોકરા જેવા હતા ત્યારે તો પણ આ સમર્પણ ભાવ એના કારણે ભગવાન રાજી. પ્રસાદી વેચાતી હોય ને સભામાં અને દાદા ખાચર હાજર ન હોય તો ભગવાન પોતાનો ખેસ ધરે, એ અહીંયા પેલા આ ખેસમાં મારા દાદાની પ્રસાદી નાખતો જા, પછી આગળ જા કે લો. જેમ તમે હોય ને તમારો દીકરો આગો પાછો હોય, લાવ હાથ લઈ લો ને તમારી બે પડીકા, એમ ભગવાન માગીને દાદા ખાચરનો પ્રસાદ લે. આટલું ભગવાન વહાલ જણાવે. દાદા ખાચરનો ત્રીજું અંગ વિશ્વાસનું અંગ. મહારાજ કહે એમાં સહેજ પણ બીજો તર્ક નહીં કરવાનો. મહારાજ કહે તેમજ ભગવાને એ પણ કસોટી લીધી અને બધી સભાને જણાવ્યું કે દાદાને અમારા વચનમાં કેટલો વિશ્વાસ છે. આમ દરબારમાં સભા હતી, ગઢપુર દરબારમાં ભગવાન બિરાજમાન હતા. સંતો ભક્તો ભાઈઓ બેઠા હતા. કોઈક એક ખેડૂ હરિભગત ભગવાનના દર્શને આવ્યો અને મોટું સાકરકોળું, એને ખેતરમાં સાકરકોળા વાયા હશે તો મોટો પ્રથમ ફાલમાં મોટું સાકરકોળું થયું, ભગવાન માટે લાવ્યો. પહેલો ફાલ ભગવાનને એમ કહીને મોટું સાકરકોળું આખું ભગવાન માટે લાવ્યો. ભગવાનના ચરણે મૂક્યું, દર્શન કરીને બેસી ગયા. ભગવાનને થયું કે પ્રસંગ સારો છે, કે યોગ સારો છે. અત્યારે દાદા ખાચર આવ્યા, મહારાજ દર્શન ગયા. મહારાજ કહે દાદા, હા મહારાજ, શું આજ્ઞા? તો આ સાકરકોળું છે ને આખું આખું લઈ પેલો ઘડો રહ્યો ને એ ઘડામાં આ સાકરકોળું આખું ને આખું વગર કાપે, આખું ને આખું સાકરકોળું એ ઘડામાં નાખી દો. આવડો નાનો ઘડો, આટલું મુખ એનું, અને આવડું મોટું સાકરકોળું આખું ને આખું વગર કાપે એ ઘડામાં નાખી દો. કે કોઈના પગ ઉપડે? ન ઉપડે પગ. આપણા વાતો કરીએ પણ આપણા પગ ન ઉપડે. સીધું સાકરકોળ હરખભેર ગયા. સાકરકોળને ઉપાડીને હરખભેર ખૂણામાં ઘડો હતો, ઘડા પાસે ગયા ને બેઠા. સભા તો બધી અંદર હસવા લાગી. અને દાદા ખાચર ઘડાને પણ ખોળામાં લીધો અને કોળું પણ ખોળામાં લીધું, અને એ કોળું ઘડામાં પ્રવેશ કરાવવાને માટે મથવા લાગ્યા. ઘડીકમાં કોળું ઉપર લાવે ઘડા ઉપર, ઘડીકમાં કોળું નીચે મૂકીને ઘડો ઉપર લાવે, મુખ આમ ઉથલ પાથલ કરવા લાગ્યા, આગું પાછું કરવા લાગ્યા. અને બધા મસ્કરા કાઠીઓ હતા, ગોદા મારી, આ જો ને, આ જો કેટલો મૂર્ખો છે, આને એટલી ખબર નથી પડતી કે આવડું મોટું સાકરકોળું અને આવડા મુખવાળા ઘડામાં આખું ને આખું આવે. શું છે બુદ્ધિ આમાં? ગોદા મારી મસ્કરી કરવા લાગ્યા. મહારાજ બધું જોઈ રહ્યા. મહારાજને બધાને સમજાવવું હતું, દાદો કેવો વિશ્વાસી છે. કે ગળમથલ ઘડીક ભગવાને કરવા દીધી. પછી ભગવાન કે દાદા, કોળું ઘડામાં આવી ગયું, આવો બેસી જાઓ. શું? કોળું ઘડામાં આવી ગયું, તમે આવો અહીં સભામાં બેસી જાઓ. ત્યાં ઘડો ત્યાં કોળું મૂકીને સભામાં આવી બેસી ગયા. ભગવાને કથા વાર્તા શરૂ કરી. ભગવાન કથા વાર્તા શરૂ કરીને કથા વાર્તા કરતા કરતા ભગવાને કહ્યું, દાદા કોળું ક્યાં છે? શું કીધું? ભગવાને દાદા ખાચરને પૂછ્યું, દાદા કોળું ક્યાં છે?
દાદા ખાચર હાજર કે મહારાજ આપે કહ્યું ને કોળું ઘડામાં આવી ગયું, કોળું ઘડામાં છે. આમ કહ્યું ને આખી સભા ખડખડાટ હસી પડી. આ ગાંડો કે બંને બહાર પડ્યું છે, બંને જુદું પડ્યું છે, ઘડો જુદો છે ને કોળું જુદું છે, આ બંને સામે દેખાય કે. બધા જ દાદા ખાચર જવાબ આપ્યો, એની જવાબ ઉપર મસ્કરીમાં આખી સભા હસી પડી. મહારાજ કે ચૂપ, શાંત થાવ. હપતાઈ ગયા બધા. તમારી ચર્મ ચક્ષુએ કોળું ઘડામાં દેખાતું નથી. મહારાજ સભાને કહે છે તમારી ચર્મ ચક્ષુએ ભલે કોળું ઘડામાં દેખાતું નથી, ઘડાથી બહાર છે, પણ દાદા ખાચરના અમારા વચનમાં વિશ્વાસથી દાદાને કોળું ઘડામાં દેખાય છે. બંધુ, આવો વિશ્વાસ માટે દાદા ખાચરને ભગવાનના વચનમાં સંપૂર્ણ વિશ્વાસ. આ 3 અંગના કારણે બંધુ દાદા ખાચર, દાદા ખાચર, દાદા ખાચર આજ સુધી આપણે બધા જ 200-250 વર્ષ થયા તો દાદો ખાચર કરીએ છીએ. બંધુ, આ એ જ સત્સંગ છે, સમય ભગવાનનો સત્સંગ છે, કારણ સત્સંગ છે. ભૂતકાળમાં તેવા સંતો ભક્તો હતા, શું આજ ન હોય? આજે એવા ને એવા બાપાશ્રી કહે, મુક્તાન સ્વામી, બ્રહ્માન સ્વામી, ગોપાન સ્વામી, નિત્યાન સ્વામી, એના અમે અહીં દર્શન કરીએ છીએ. અને બંધુ, એ જ દાદો ખાચર, એ જ પર્વતભાઈ, એ જ ઝીણોભાઈ, એ જ સોમલો ખાચર, સુરો ખાચર, આ બધા જે પરમ સમર્પણ વાળા ભક્તો એ પણ બંધુ આ સત્સંગમાં છે. હતા એવું નહીં. એ જ જીવુબા, એ જ લાડુબા, એ જ રાજભાઈ, એ જ લાધીભાઈ, એ જ માતાજી, આ બધા જ ભક્તો આ સત્સંગમાં છે.